हरिओम। आज आप स्टैंडर्ड 7 इंग्लिश 2 ग्रामर में यूनिट 8 लेट एंड केन विषय अभ्यास करता था। एम लेट नो उपयोग क्या थाय केन एट के शू एन आप आग सीखी गया। हम एम आप केन लेट नो उपयोग कई रीते थे के केन एट्ले के करी सकूँ जो एबिलिटी दर्शाए कार्य करने क्षमता दर्शाए तरह के उपयोग कर तो लेट नो उपयोग क्या थाय तो कोई परवानगी के कोई धारणा के सूचना कोई आप निर्देश करे तरह लेट नो उपयोग कर विषय अभ्यास करो पेज नंबर 40 ग्रामर की बुक में कि केन नोट नो उपयोग कई रीते थाय तो आप एना उदाहरणों पर जो कि ऊँट चाली सके तरी सकत नहीं कूतरो है डोग है तो दौड़ी सके झाड़ पर चढ़ी सके नहीं तो ये रीते अपने केन नो उपयोग करता शीख्या कि बर्ड है तो पक्षी है तो उड़ी सके कूतरो है तो उड़ी सकते नहीं। पची है कि अनिल केन ड्राइव स्कूटर ही कांट अका तो ये रीते अपने उदाहरणों जुया था। हम पेज नंबर आगे आप 41 में जो कंटीन्यू आप चालू के मोहन केन ड्रो पिक्चर। हम शू करवाक्य प्रश्नार्थ वक्य यस नो में उत्तर आपे अगौ घा बदा वक्य एवं सीख्या तो ये प्रमाण आ केन थी एवं वक्य बनावा है कि मोहन केन ड्रो पिक्चर ए थू विधान साधु वक्य मारे ने प्रश्नार्थ वक्य बनाव तो कई रीते बनाश तो केन है सब्जेक्ट की जगह जत रहे मोहन है केन की जगह केन मोहन ड्रो पिक्चर अने हजी ए कहूँ छू सातमा धोरण में अत्यारे हूँ तमारी वर्षिट आई गई है हूँ चेक करूँ छूँ तो यहाँ घना बदाए मिस्टेक करी है कि प्रश्नार्थ वाक्य मूक्या नहीं मतलब कि डायरेक्ट यस अने नो में आंसर आप दीदा है प्रश्नार्थ वाक्य नहीं बनाव्या के पीछे घना प्रश्नार्थ वाक्य बनाव्या तो पाचड़ प्रश्नार्थ चिन्ह नहीं मूक्यू तो ये थोड़ू ध्यान रखो कि प्रश्नार्थ वाक्य बनावो छो तो पाचड़ प्रश्नार्थ चिन्ह नहीं मूको तो वाक्य खोटू पड़े डायरेक्ट तमे यस अने नो में आंसर आपो छो तो एनो पहेला प्रश्नार्थ प्रश्नवाक्य तो बनावो तो मने खबर पड़े ने कि यस अने नो में तमे आंसर आप्यो छो। हवे विधान वाक्यनो तमे यस अने नो में आंसर आपी दीधो छे तो प्रश्नार्थ प्रश्नार्थवाळुं वाक्य क्या ए तो तमे बनाव्युं ज नथी तो आ वखते ए तमे भूल घणाए करी छे बहु बधी मिस्टेक करी छे अने हाउ मच हाउ मेनीमां पण केम आटली बधी भूल आवे छे कि हाउ मच पहेला पण मैं तमने शीखवाड्यु छे अने आ तो तमने लास्ट आपणे लास्ट ईयर पण शीखी गया छे छठा धोरणमां के हाउ मच क्यारे उपयोगमां लेवाय छे तो के जे वस्तु छे जे गणी शकाती नथी त्यारे आपणे हाउ मचनो उपयोग करीए छीए जे अगणी छे जेम के पाणी छे के कोई पेट्रोल से ये बड़ी वस्तु से जत्थाना प्रमाण में ये अपने गणी सकता नहीं कोई द्रव्य है द्रव्यवाचक वस्तु है जे जत्था में जे मापी सकाय छे बड़ी वस्तु से जे किलोमीटर लीटर में जेनू माप थाय छे तो ये बधा में हाउ मच आवे छे अने जे गणी सकाय छे के बुक छे गुला रोजेस छे पेन छे बेंच छे स्टूडंट छे घणी बधी एवी बधी वस्तुओ छे जे गणी सकीए छे तो ये हाउ मेनी में उपयोग करवामां आवे छे तो एमां पण घणा बधाए मिस्टेक करी छे के खाली जगह पछी रोजी लख्यू छे खाली जगह रोजी का इन द प्लांट तो हाउ मच लगाड्यू छे तो गुलाब ने अपने गणी सकता नथी तो केम एमां पछी अने घणाए तो हाउ मच हाउ मेनी नहीं पण डायरेक्ट सम थी डायरेक्ट बनाव्यो मैं पूछ्यू छे कि समवाळा वाक्य बनावो छतां पण अहीं एवी रीते लख्यू छे के आम लख्यू छे के वोटर इन द जग आ रीते होने क्वेश्चन तो अहीं मैं तो हाउ मेनी ने हाउ मच ऊपर हेडिंग तो वाँचो मैं शू लख्यू छे हाउ मेनी ने हाउ मच वाला वाक्य कीधा छे तो अहीं हाउ मेनी के हाउ मच लखवानुं छे तो अहीं लख्यू छे सम तो आ वाक्य ने मारे शू समजवुं हाउ मेनी अने हाउ मच थी वाक्य बनावाना छे तो एवुं बधुं थोड़ू थोड़ू ध्यान आपो ना खबर पड़े तो वीडियो जुओ वारंवार रिपीट एटले ज कहे छे के वीडियो में एक बार समझ न पड़े तो बीजी वार जुओ अने तमने कहूँ छूँ के प्रेक्टिस् करो हाउ मेनी अने हाउ मचना तमे तमारी जाते वाक्य बनाओ જ્યારે પણ કોઈ પણ ટોપિક ચાલે છે ત્યારે હું તમને ઈશ ટોપિકના એમ કહું છું અહીંયા શીખવાડ્યું હોય છે ત્યારે કે એના ને એના વાક્ય બનાવવાની તમે ઘરે જાતે પ્રેક્ટિસ કરો તો એનો મતલબ એમ કે તમે ઘરે પ્રેક્ટિસ કરતા નથી
જ આવી બધી ભૂલો આવે અને જ્યારે ક્વેશ્ચન તમે વાંચો છો તો વ્યવસ્થિત શાંતિથી વાંચો કે શું કહેવા માગે છે. અહીંયા હાઉ મચ વોટર કે પાણીને આપણે ગણી શકતા નથી તો અહીંયા હાઉ મેની લખ્યું છે. રોજ વાળું જે વાક્ય આપ્યું છે તો એમાં હાઉ મચ લખ્યું છે, તો એવી મિસ્ટેક મહેરબાની કરીને ના કરો. અને જ્યારે પણ વિધાન વાક્ય કીધું છે કે વિધાન વાક્ય આપ્યું છે એનું તમારે શું કરવાનું હતું કે પહેલાં પ્રશ્નાર્થવાળું વાક્ય બનાવવાનું હતું. મેં માનું એક એક્ઝામ્પલ આપું કે આઈ હેવ કાર, આ થયું વિધાન વાક્ય. હવે મેં તમને આનું પહેલાં એમ કીધું હતું કે પ્રશ્નાર્થવાળું વાક્ય બનાવો અને પછી યશ અને નોમાં અંતર આપો, તો એની જગ્યાએ ડાયરેક્ટ આવી રીતે લખી નાખ્યું છે યશ નો. મેં તો આમ જ લખ્યું છે, એ પણ લખતા આવે સારી છે. હવે યશ અને નોમાં પછી ઘણા આખું વાક્ય લખ્યું છે યશ આઈ હે નો આઈ હેવન, પણ આનું મારે શું સમજવું? પહેલાં પ્રશ્નાર્થ વાક્ય બનાવો પછી યશ અને નોમાં આન્સર આપો. છતાં પણ બહુ રીતે કર છે આઈ હેવ અ કાર, તો આનું મારે પ્રશ્નાર્થ વાક્ય બનાવવું છે તો હેવ આઈ અ કાર ક્વેશ્ચનમાં અને પછી આન્સર આપો યસ આઈ હેવ. બંનેમાં વાક્ય બનાવવાના હતા અને નો આઈ હેવન. આ રીતે આખું વાક્ય બનાવવાનું હતું, તો આખું વાક્ય આ રીતે તમે બનાવ્યું એનો એક માર્ક હતો. એવા પાંચ વાક્ય હતા, તો આવી રીતે બધા પાંચ વાક્ય બનાવ્યા હો એને તો પાંચ માર્ક મળ્યા જ છે. બાકી એ ખાલી યસ અને નોમાં આન્સર આપ્યો છે, તો મેં સૂચના લખી છે, માર્ક્સ આપ્યા છે અડધા આ વખતે આપ્યા છે અને સૂચના પણ લખી છે. તો ખાસ ધ્યાન રાખજો, આવતા વખતે જ્યારે આવા કોઈ પ્રશ્ન પૂછાય અને મિસ્ટેક કરશો તો એક પણ માર્ક્સ નથી મૂકવાનું. તો હવે આપણે આગળ અહીંયા જોઈ લઈએ. લેટ એન્ડ કે મોહન કેન ડ્રો પિક્ચર્સ, તેમાં શું લખ્યું છે પ્રશ્નાર્થ વાક્યમાં? કેન મોહન ડ્રો પિક્ચર્સ, અને વારંવાર હું બોલું છું કે પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન, છતાં પણ તમે લોકો નથી મૂકતા. યસ હી કેન અને નો હી કાન, આ જ રીતે વાક્ય બધા જ હતા. મી હી કેન હેલ્પ મી, કેન હી હેલ્પ મી, યસ હી કેન અને નો હી કાન. એ જ પ્રમાણે નેહા કેન ટીચ યુ, કેન નેહા ટીચ યુ, યસ શી કે અને નો શી કાન. તારીતે વિધાન વાક્ય, પ્રશ્નાર્થ વાક્ય, વિધાન વાક્ય, પ્રશ્નાર્થ વાક્ય અને યસ અને નોમાં આન્સર આપવાના હોય છે. તો હવે આપણે એક્સરસાઇઝ જોઈએ કે ફિલ ઇન ધ બ્લેન્ક્સ વિથ ધ કરેક્ટ વર્ડ ફ્રોમ ધોઝ ગિવન ઇન ધ બ્રેકેટ. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી અને ખાલી જગ્યા ભરવાની. એમાં શું આવે એ આપણે મૂકવાનું છે. તો લેટ છે તો આપણે લેટની સાથે શેનો ઉપયોગ કરીએ છીએ? અસનો. તો શું આવશે? લેટર્સ વોચ ટીવી, કે ચાલો આપણે ટીવી જોઈએ. પછી છે ખાલી જગ્યા, લેટ ખાલી જગ્યાથી, તો ચાલો આપણે સૂઈએ. તો શું આવશે? લેટ શી નાય, પણ શું આવશે? લેટ હર, કે તેણી શું કરે છે? સૂતી છે. તે સુવાનું કાર્ય કરે છે, એટલે કે તે લેટ્સ હર સ્લીપ. લેટ પછી શું આવશે? ઈટ આવશે, ઈટ્સ નહીં આવે. લેટ ઈટ બી ધેર. પછીનું છે ચોથું વાક્ય, લેટ ધેમ ગો ઓન અ પિકનિક. જે આગળ મેં તમને હેડિંગ કીધું હતું લેટવાળું વાક્ય, એ તમે હજી એ જુઓ કે લેટ એક એવું છે તો કે સહાય ક્રિયા પર જે પહેલાં મી અસ અને ત્રીજો હિમ હર અને ધેમ પુરુષ સાથે સૂચના, દરખાસ્ત, આદેશ, ધારણા, પરવાનગી કે આવવાનો નિર્દેશ કરે છે. તો લેટમાં મી અસ અથવા તો હિમ હર અને ધેમનો ઉપયોગ થાય છે, એમાં આપણે હી શી એનો ઉપયોગ થતો નથી. જુઓ, હીની જગ્યાએ હિમ થશે, શીની જગ્યાએ હર. પછી એ જ પ્રમાણે બી છે તો બીનું અસ થશે, એટલે લેટ બી ના કહેવાય, પણ શું કહેવાય? લેટ અસ. પછીનું છે લેટ ધેમ ગો ઓન અ પિકનિક. પછી છે લેટ મી ડૂ માય હોમવર્ક. પછી છઠ્ઠું વાક્ય છે લેટ હિમ આવશે, લેટ હિમ એન્જોય ધ મૂવી. હિમ છે તો હિમ નહીં લાગે, લેટ હિમ ના કહેવાય, પણ શું કહેવાય? લેટ હિમ. લેટ ધેમ ખાલી જગ્યા ફ્રૂટ, લેટ ધેમ ઈટ ફ્રૂટ. અહીંયા આઈએનજી વાળું વાક્ય લાગે નહીં, કેમ કે વર્તમાન
वर्तमान के चालू वर्तमान काल के चालू भूतकाल वालू आप खाली जगह कहीं अमरु क्लासरूम जो सूचना परवानगी आदेश के धारणा दर्शावा माटे लेट नो उपयोग करवामां आवे छे तो एमां एनजी वालू रूप लागे नहीं। लेट्स क्लीन अवर क्लासरूम LETA लेट्स क्लीन अवर क्लासरूम। હવે જુઓ નીચે શું આપ્યું છે, પ્રશ્નાર્થ વાક્યો કેન્થી બનાવ્યા છે, આવી રીતે મેં પૂછ્યું હોય ને તો તમે યસ અને નોમાં આન્સર આપો ને તો ચાલો, પણ મેં તો વિધાન વાક્ય જ બનાવ્યું હતું તો તમારે પ્રશ્નાર્થ અને પછી યસ અને નોમાં આન્સર આપવાનો હતો, મેં પ્રશ્નાર્થ વાક્ય બનાવ્યું નહોતું એટલે જ વારંવાર કહું છું કે પહેલાં તમે સૂચનાવાચક કે સૂચના મેડમે શું મારી છે એમાં લખ્યું છે કે પ્રશ્નાર્થવાળું વાક્ય બનાવો પછી યસ અને નોમાં આન્સર આપો, અને મારું તમે વાક્ય જુઓ કે વિધાન વાક્ય છે ને એમાંય પ્રશ્નાર્થ વાક્ય બનાવ્યું છે, તમને તમે જોયું છું કે મેં કંઈ એક વાક્ય બનાવ્યું તમે પ્રશ્નાર્થ વાક્ય મૂક્યું છે ના, તો તમે યસ અને નોમાં કઈ રીતે આન્સર આપીએ, તો પહેલાં તમારે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું અને પછી યસ અને નોમાં આન્સર આપવાનું। અહીંયા જુઓ ડાયરેક્ટ પ્રશ્નાર્થ વાક્ય છે એટલે યસ અને નોમાં આન્સર આપ્યા છે, એમાં પહેલું જુઓ કેન યુ સ્પીક ઇંગ્લિશ ક્વેશ્ચનમાં, શું તમે ઇંગ્લિશ બોલી શકો છો, તો કે યસ આઈ એમ, શું લખવાનું તો જવાબ આવે યસ આઈ એમ। એ પ્રમાણે બીજું વાક્ય છે કેન એન એલિફન્ટ સ્પીક, શું હાથી બોલી શકે છે, તો કે નો ઈટ કાન, કેમ કે હાથી છે ત્રીજો પુરુષ એક વચન ઈટમાં આવે તો શું આવે નો ઈટ કાન। એ પ્રમાણે ત્રીજું વાક્ય છે કેન રીટા બુ સોરી બુ રીટા છે તે રસોઈ બનાવી શકે છે, તો કે યસ સી કેન, શું આવે યસ સી કેન। એ પ્રમાણે ચોથું વાક્ય પેજ નંબર 42 કેન યોર ફાધર ડ્રાઈવ અ કાર, તો કે યસ હી કેન। અને પાંચમું વાક્ય છે કેન ફોરમ ડાન્સ, તો કે યસ સી કેન। આવી રીતે તમે તમારી જાતે બનાવવાની પ્રેક્ટિસ ઘરે કરતા રહેજો। હવે ક્વેશ્ચન 3 જુઓ, મેક ધ ફોલોઈંગ સેન્ટેન્સીસ નેગેટિવ યુઝિંગ ધ વર્ડ ઇવન ઇન ધ બ્રેકેટ ફોર ધ અન્ડરલાઇન વર્ડ, નીચેના વાક્યોમાં લીટી દોરેલા શબ્દોને સ્થાને કૌંસમાં આપેલા શબ્દો વાપરી નકારવાચક વાક્ય બનાવવાનું છે। જુઓ પહેલું કઈ કઈ રીતે છે, તો કે નિશા કેન રન ફાસ્ટ, ઉદાહરણમાં આપ્યું છે અને લખ્યું છે નિશાની જગ્યાએ નીતા, બ્રેકેટમાં નીતા લખ્યું છે તો આપણે નીતા છે તે ઝડપથી દોડી શકતી નથી, પછી બ્રેકેટમાં જે વાક્ય આપ્યા છે એનું આપણે નકારવાચક વાક્ય બનાવવાના રહેશે। નીતા કેન નોટ અથવા તો કેન નોટ પૂરું શું થાય છે કાંડ, કેન નોટ લગાડો અથવા તો કાંડ, નીતા કાંડ રન ફાસ્ટ। એ પ્રમાણે પહેલું વાક્ય જુઓ વિનય કેન સ્પીક ગુજરાતી, હવે ગુજરાતીની નીચે અન્ડરલાઈન છે અને બ્રેકેટમાં શું આપ્યું છે મરાઠી, તો આપણે કઈ રીતે વાક્ય બને, તો કે વિનય કેન નોટ સ્પીક મરાઠી, વિનય કેન નોટ સ્પીક મરાઠી। એ પ્રમાણે બીજું છે નાનજી કેન કેરી લગેજ અને બ્રેકેટમાં લાલજી આપ્યું છે, તો કેન નોટ નકારવાચક વાક્ય બનાવવાનું છે, તો લાલજી કેન નોટ કેરી લગેજ। પછીનું ત્રીજું વાક્યમાં શું છે અશોક કેન સિંગલ સોંગ વે અને બ્રેકેટમાં શરદ આપ્યું છે, તો શરદ કેન નોટ સિંગલ સોંગ વે, ખાલી બ્રેકેટમાં જે વાક્ય આપ્યું છે શબ્દ આપ્યો છે કોઈનું નામ છે તો એમાં શું ખાલી એ નામ લગાડી અને પછી કેન નોટ વાળું વાક્ય નકારવાચક વાક્ય બનાવવાનું છે। પછીનું વાક્ય છે અ ડિયર કેન રન ફાસ્ટ, તો બ્રેકેટમાં અ બુલોક આપ્યું છે, તો અ બુલોક કેન નોટ રન ફાસ્ટ। પાંચમું વાક્ય છે કુનાલ કેન ડ્રાઈવ અ કાર અને બ્રેકેટમાં કોનું નામ આપ્યું છે, તો છોકરી છે કોમલ, તો શું લખવાનું રહેશે કોમલ કેન નોટ ડ્રાઈવ અ કાર। હવે છેલ્લું જોઈએ ક્વેશ્ચન, ટર્ન ધ ફોલોઈંગ સેન્ટેન્સીસ ઇનટુ ક્વેશ્ચન, નીચેના વાક્યોને પ્રશ્નાર્થ વાક્યમાં ફેરવો। અહીંયા છે હવે જે વિધાન વાક્ય આપેલા છે એને આપણે હવે ખાલી ફક્ત પ્રશ્નાર્થવાળા વાક્ય બનાવવાના છે, તો એમાં છે ધ એલિફન્ટ કેન સ્વિમ, તો કઈ રીતે બને કેન ધ એલિફન્ટ સ્વિમ, કેન ધ એલિફન્ટ
पछी मुझे बीजू वाक्य हर्ष कैन स्पीक इंग्लिश वेल तो बच्चे कैन हर्ष स्पीक इंग्लिश वेल पाछळ मूकवानुं रहेशे क्वेश्चन मार्क कैन हर्ष स्पीक इंग्लिश वेल क्वेश्चन मार्क पछी त्रीजु वाक्य जुओ जनक कैन रिपेर अ मोबाइल तो कई रीते मने कैन आगळ आवी जाय अने करता छे ते कैननी जग्याए आवी जाय कैन जनक रिपेर अ मोबाइल क्वेश्चन मार्क चौथु वाक्य जुओ जया बेन कैन टीच संस्कृत तो शू आवशे कैन जया बेन टीच संस्कृत क्वेश्चन मार्क अने पाछू छे शरद भाई कैन ट्रांसलेट ध लेटर इन टू इंग्लिश तो कैन शरद भाई ट्रांसलेट ध लेटर इन टू इंग्लिश खाली फक्त शू करवानुं छे कैन छे ते कर्ताना स्थाने आवशे करता छे ते कैनना स्थाने जतुं रहेशे वाक्य एनું એ અને પાછળ ક્વેશ્ચન માર્ક મૂકવાનું ભૂલતા નહીં તો અહીંયા આપણે ગ્રામરમાં આપણે યુનિટ 1-8 જોઈ લીધું મેં તમને કીધું હતું કે તમે બધા જે કાર્ડ આવ્યા છે બધું આવ્યું છે તેનું ફરીથી ખબર ન પડે તો વિડીયો ફરીથી જોઈએ એવું નથી કે એકવાર જોઈ લીધો એટલે બીજી વાર નહીં જોવાની એવી કોઈ સજા નથી આપે ને ઘર હવે આપણે જોવાનું છે થોડુંક આપણે જોઈ લઈએ જનરલમાં પણ આપણે યુનિટ 8 સુધી ચાલી ગયું છે ધ સેન્ટેન્સીસ 2 હવે જોઈએ પ્રોનાઉન્સ જનરલમાં યુનિટ 9 જોઈ લઈએ થોડું એમાં શું છે પ્રોનાઉન્સ ઓબ્જેક્ટ ફોર્મ હવે પ્રોનાઉન્સ જુઓ તમને નીચે આપ્યા છે જો પેલા એક ટેબલ આપ્યું છે રીડ ધીસ સેન્ટેન્સીસ ડઝ રાજુ લાઈક રામ તો કે યસ હી લાઈક રામ બીજું વાક્ય કઈ રીતે બન્યું છે જુઓ ડુ ડઝ વાળું વાક્ય છે વર્તમાન કાળનું વાક્ય છે ખાસ વાક્યમાં ધ્યાન આપો કે ડઝ વાળું વાક્ય છે એટલે વર્તમાન કાળ થયો જ્યારે ડઝ વાળું વાક્ય પ્રશ્નાર્થ વાક્યમાં છે તો મૂળ ક્રિયાપદનું રૂપ જુઓ એમાં શું થયું છે રાજુ લાઈકનું લાઈક રહ્યું છે ડઝ વાળા વાક્યમાં પણ નીચે જ્યારે આન્સરમાં યસ અને નોથી આન્સર આપ્યા છે તો જુઓ યસ હી સાથે આપણે સાદા વર્તમાન કાળમાં ત્રીજો પુરુષ હી શી સાથે વર્ગમાં ઈ એક પ્રત્યય લગાડીએ છીએ તો યસ હી લાઈક હર એવી રીતે લાઈકનું થયું લાઈક થયું એ જ રીતે ત્રીજું વાક્ય જુઓ વિલ યુ રાઇટ ટુ મી તો કે યસ આઈ વિલ રાઇટ ટુ યુ તો અહીંયા પહેલું વાક્ય છે વર્તમાન કાળનું બીજું પણ વર્તમાન કાળનું અને ત્રીજું વિલવાળું વાક્ય છે એટલે એ થયું ભવિષ્યકાળનું વાક્ય થયું હવે જુઓ શું આપ્યું છે ધ વર્ડ્સ હિમ હર મી એન્ડ યુ આર ઓબ્જેક્ટ પ્રોનાઉન આ બધા જે પ્રોનાઉન છે હિમ હર એન્ડ યુ હવે ધ ઓબ્જેક્ટ પ્રોનાઉન હિમ એન્ડ હર આર યુઝ આફ્ટર ધ વર્બ લાઈક ધ ઓબ્જેક્ટ પ્રોનાઉન્સ મી એન્ડ યુ આર યુઝ આફ્ટર ધ પ્રીપોઝિશન ટુ હવે જો અહીંયા શું છે અહીંયા સબ્જેક્ટ અને ઓબ્જેક્ટ આપ્યું છે તમને ટેબલમાં એ સિંગ્યુલર છે એટલે કે એકવચન અને બહુવચન એમાં જુઓ સબ્જેક્ટ કયા છે તો તમને ખબર છે આઈ પછી પ્લુરલમાં શું આવે છે પછી શું છે યુ પછી અહીંયા પ્લુરલમાં યુ બી સી અને ઈ તો અહીંયા આ બધા થયા જે સબ્જેક્ટ અહીંયા આવતે ઈશી સાથે શું લાગે છે કે આ તો આપણે ખૂબ શીખ્યા છે એટલે તો તમને લોકોને ખબર જ છે પણ હવે ઓબ્જેક્ટ એટલે કે શું કહેવાય કર્મ તો આઈની સાથે શું લાગે મી જૂની સાથે શું છે આમાં તો કે યુઝ છે એ જ પ્રમાણે હીની સાથે હિમ શીની સાથે હર અને ઈની સાથે ઈ અને ઈ સાથે શું લાગે હિમ શીની સાથે હર અને ઈનું તો ઈટ જ રહે છે એ જ રીતે વી સાથે શું લાગે છે હર યુનું યુઝ રહે છે અને તેનું શું થાય છે કે દે આ જે ટેબલ તમને બુકમાં આપ્યું છે તમે તમારી બુકમાં પણ લખી નાખો અને પાકું કરો યાદ રાખો આ ટેબલ ખાસ યાદ રાખવાનું છે તમારે
કે ઓબ્જેક્ટ જે છે આપણે ઉપર લખ્યું છે ને કે પ્રોનાઉન ઓબ્જેક્ટ ફ્રોમ, હેડિંગ જ છે પ્રોનાઉન અને બ્રેકેટમાં લખ્યું છે ઓબ્જેક્ટ ફ્રોમ એટલે સર્વનામ છે, તો તેના જે ઓબ્જેક્ટ છે તે દર્શાવવાના છે. તો આઈ છે તો આપણે શું લગાડશું, વી લગાડશું, યુનું યુ લગાડશું, હી સાથે હિમ આવશે, શી સાથે હર આવશે, ઇટ સાથે ઇટ આવશે, વી સાથે અસ આવશે, યુ સાથે યુ અને ધેની સાથે ધેમનો ઉપયોગ થશે. જો અહીંયા એક્સરસાઇઝ છે તમને ખબર પડી જશે કે આન્સર ધીસ ક્વેશ્ચન ઇન ધ અફર્મેટિવ યુઝિંગ ઓબ્જેક્ટ, આપણે ઓબ્જેક્ટ મૂકવાના છે. તો ડઝ બેલા સ્પીક ઇંગ્લિશ, બેલા છે એટલે શું આવશે, શી, તો કે યસ શી સ્પીક્સ ઇટ. હવે ઇટ કેમ આવ્યું, તો ઇંગ્લિશ છે, બુકનો ઉપયોગ છે, આપણે શેમાં કરીએ છીએ, હી શી અને ઇટમાં જે બુક છે તે નિર્જીવન શું કહેવાય છે, ઇટમાં આવે છે એટલે ઇંગ્લિશનું શું કર્યું, ઇટ. સમજ પડી કે ઇંગ્લિશ છે તે હી શી ત્રીજો પુરુષ ઇટમાં આવે છે, તો એ ઇંગ્લિશની જગ્યાએ ઇટ ઓબ્જેક્ટ મૂકાવું છે. હવે જુઓ, ડઝ ડોક્ટર મોદી નો ધેટ મેન, તો કે યસ ડોક્ટર મોદી છે એ હિમાં આવે છે એટલે હી મૂક્યો છે. અને પાછળ શું છે, ધેટ મેન, ધેટ મેન છે એટલે પણ એનું શું થશે, હિનું હિમ થશે, એટલે ધેટ મેનનું શું થશે, યસ હી નો હિમ. એ જ રીતે જુઓ ત્રીજું વાક્ય છે, ડુ યુ લાઈક યોર સ્કૂલ, તો શું આવશે, યુ છે તો આપણે કહીશું યસ આઈ લાઈક, પણ સ્કૂલ છે તો શું મૂકશું, સ્કૂલ શેમાં આવે, ઇટમાં છે, નિર્જીવ છે ને, સ્કૂલ છે તો કંઈ બોલી શકે છે, ચાલી શકે છે, તો કે ના, શેમાં આવે, ઇટમાં, તો કે યસ આઈ લાઈક ઇટ. એ જ પ્રમાણે ચોથું વાક્ય છે, વિલ રતન વિઝિટ શિલા, તો કે યસ રતન છે હિમાં પણ આવે અને શીમાં પણ, આપણે શું લખશું, સી, યસ સી વિઝિટ થઈ જશે હર, યસ શી વિઝિટ હર. એ જ પ્રમાણે ડઝ ટોમ પ્લે ક્રિકેટ એવરી ડે, તો કે યસ હી પ્લે, ડઝ મૂક્યો છે એટલે પ્લે થશે, યસ હી પ્લે ક્રિકેટ એવરી ડે, નું એવરી ડે જ રહેશે, એમાં કંઈ લાગશે નહીં, હિમ હર કે કશું નહીં લાગે, એવરી ડે નું એવરી ડે, ફક્ત ટોમની જગ્યાએ હી લાગશે અને પ્લે છે તો પ્લેસ થઈ જશે. છઠ્ઠું વાક્ય છે, કેન યુ સી ધેટ સ્ટાર, તો કે યસ આઈ કેન, સ્ટાર છે નિર્જીવ વસ્તુ છે એટલે ઈટ લાગે, યસ આઈ કેન ઈટ, સોરી આઈ કેન સી ઈટ, હું તેને જોઈ શકું છું. વિલ યુ ઇન્વાઇટ ધ ચિલ્ડ્રન, તો કે યસ આઈ વિલ ઇન્વાઇટ, ચિલ્ડ્રન બહુવચનમાં છે તો આપણે બહુવચનમાં ધેની તેનો ઉપયોગ કરીએ છીએ ને બહુવચનમાં હિસી ગયા ઇટ સાથે, પણ આપણે તેની સાથે શું લગાડ્યું છે, ધેમ ઓબ્જેક્ટ લગાડ્યું છે પ્રોનાઉન્સમાં, તો તેનો ઉપયોગ થશે આમાં, તો કે યસ આઈ વિલ ઇન્વાઇટ ધેમ, શું થશે, યસ આઈ વિલ ઇન્વાઇટ ધેમ. આઠમું વાક્ય છે, ડઝ મિસ્ટર સેન હેવ ટુ મોબાઈલ ફોન, તો કે યસ મિસ્ટર સેન છે એટલે હીનો ઉપયોગ થશે, સોરી હીનો ઉપયોગ થશે, યસ હી હેઝ, કેમ કે હીમાં આપણે હેઝનો ઉપયોગ કરીએ છીએ, તો અહીંયા શું આવશે, ડઝ મિસ્ટર સેન હેવ ટુ મોબાઈલ ફોન, તો કે યસ હી હેઝ ધેમ. ટુ છે, એક મોબાઈલની વાત નથી થઈ, બે મોબાઈલની વાત થાય છે એટલે બહુવચનમાં આપણે ધેમનો ઉપયોગ કરશું, યસ હી હેઝ ધેમ. એ પ્રમાણે નવમું વાક્ય જુઓ, ડુ યુ લાઈક ધીસ એપલ, તો કે યસ આઈ લાઈક ધેમ, ઈ જ છે જો એકવચન સાથે આપણે ધેનો ઉપયોગ કરીએ છીએ તો ધેમ. અને છેલ્લું છે, કેન યોર બ્રધર પ્રિપેર ટી, તો કે યોર બ્રધર છે એટલે હીનો ઉપયોગ થશે, યસ હી કેન પ્રિપેર ઈટ, યસ હી કેન પ્રિપેર ઈટ. આપણે એમાં ટી ને બધું લખ્યું છે તો કોઈનું નામ જ લખવાનું, આપણે એની સાથે આપણે ઓબ્જેક્ટ પ્રોનાઉન્સ લગાડવાના છે, એટલે આ બધા એટલે જ કોર્સવા ટેબલ ખાસ યાદ રાખજો, એટલે તમને ખ્યાલ આવે કે આપણે જે નિર્જીવ વસ્તુ છે તો ઈ લાગશે, બહુવચન છે તો દેવ લાગશે, વિશી છે તો એની શું
લાગશે એ અથવા તો હરનો ઉપયોગ થશે. તો એ પ્રમાણે આપણે ક્વેશ્ચન વન જોયો. ક્વેશ્ચન ટુ છે, રાઇટ ધીસ સેન્ટેન્સ અગેન યુઝિંગ ઓબ્જેક્ટ પ્રોનાઉન. તો આ પણ એ જ રીતે છે. તો તમે ક્વેશ્ચન ટુ છે તમારી જાતે ઘરે હોમવર્કમાં આપું છું, પ્રેક્ટિસ કરજો, પેન્સિલથી લખજો. હવે સાતમા ધોરણમાં બોલપેન આવી ગઈ છે, પણ તમે પેન્સિલથી લખજો કે અગાઉ જ્યારે પછી જ્યારે પીરિયડ આવશે ત્યારે હું એક્સરસાઇઝ ટુ કરાવું તો એમાં કોઈ ભૂલ થઈ હોય તો તમે સુધારી શકો, પછી પેન્સિલ લખો. તો એ ઘરે તમે એક્સરસાઇઝ ટુ છે તેની પ્રેક્ટિસ કરજો. નેક્સ્ટ પીરિયડમાં આપણે એક્સરસાઇઝ ટુથી ચાલુ કરીશું. હરિ ઓમ.